સાવ હું ખાલી છતાં બ્રહ્માંડ ભરવા નીકળ્યો. હવે જે રચના રજૂ કરું છું એ ગઝલ છે. થોડીક ગઝલોનો એક સંગ્રહ એક ટવકો પંડમાં 3-4 મહિનામાં લખીને પૂરો કરેલી 108 ગઝલો, એમાંથી આ રચના લીધી છે, મેં રજૂ કરું છું. જરાક અમુક જાતની છે, આપ જોઈ શકશો. સાવ હું ખાલી છતાં બ્રહ્માંડ ભરવા નીકળ્યો. હું બુઝેલું કોળિયું તે સૂર્ય સર્જવા નીકળ્યો. સાવ હું ખાલી છતાં બ્રહ્માંડ ભરવા નીકળ્યો. હું બુઝેલું કોળિયું તે સૂર્ય સર્જવા નીકળ્યો. સર્વ જાણે છે નથી એ ચીથરું મારી કને. સર્વ જાણે છે નથી એ ચીથરું મારી કને. તોય હું પાંચાળીઓના ચીર પૂરવા નીકળ્યો. દ્રૌપદીને ભગવાને જેમ વસ્ત્રો પૂર્યા હતા એમ કહે છે એમ, તોય હું પાંચાલીઓના ચીર પૂરવા નીકળ્યો. સર્વ જાણે છે નથી એ ચીથરું મારી કણે. તોય હું પાંચાલીઓના ચીર પૂરવા નીકળ્યો. એક મીઠું બોરપણના મેં હજુએ મેળવ્યું. સબરીની વાત છે. એક મીઠું બોરપણના મેં હજુએ મેળવ્યું. તોય પેલા રામને મહેમાન કરવા નીકળ્યો. ઝેરના એ નામથી જ્વર પંડમાં પેસી જતો. મીરાબાઈની વાત છે. ઝેરના એ નામથી જ્વર પંડમાં પેસી જતો. હું મીરાને વાદ એનું પાન કરવા નીકળ્યો. મારી લાયકાત નથી અને છતાં એ કરવા જઉં છું. ઝેરના એ નામથી જ્વર પંડમાં પેસી જતો. હું મીરાને વાદ એનું પાન કરવા નીકળ્યો. ઘર સુધીના એક રસ્તાની ક્યાં સાચી ખબર. ઘર સુધીના એક રસ્તાની ક્યાં સાચી ખબર. તોય માનવ જાતને સૌ પંથ ચીંધવા નીકળ્યો. મને મારા રસ્તાની ખબર નથી ને હું લોકોને રસ્તો બતાવવા નીકળ્યો છું. એક કીડીને ચલવવી એ મારે વશ નથી. એક કીડીને ચલવવી એ મારે વશ નથી. તોય ઈશ્વર જો તને આજે ચલવવા નીકળ્યો. આ મારી શેખી છે. તોય ઈશ્વર, હું ઈશ્વરને સંબોધીને કહું છું, તોય ઈશ્વર હું તને આજે ચલાવવા નીકળ્યો. એક કીડી પણ ચલાવી નથી શકતો અને છતાં હું ભગવાનને ચલાવવા નીકળ્યો છું. પાંખ તો સદ્ધર નથી ને આભમાં અદ્ધર જવો. પાંખ તો સદ્ધર નથી ને આભમાં અદ્ધર જવું. મૂળ પોપટ પાંજરાનો બાજ બનવા નીકળ્યો. મૂળ પોપટ પાંજરાનો બાજ બનવા નીકળ્યો. એક બે શબ્દો ગઝલના માડ આ હોઠે ચડ્યા. એક બે શબ્દો ગઝલના માડ આ હોઠે ચડ્યા. ત્યાં જ હું ગાલિબ મિયાની હોડ બકવા નીકળ્યો. ત્યાં જ હું ગાલિબ મિયાની હોડ બટકવા નીકળ્યો. સાવ હું ખાલી છતાં બ્રહ્માંડ ભરવા નીકળ્યો. હું બુઝેલું કોળિયું તે સૂર્ય સર્જવા નીકળ્યો.